નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય આંકડાશાસ્ત્રમાં હું ચિરાગ ચોવટિયા આ ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યાર સુધી અવયવીકરણના થોડા પોર્શનના અભ્યાસ કરીએ, થોડો એના ભાગ વિશે અભ્યાસ કરીએ, જે આપણને અહીંયા લક્ષ અને વિકલનમાં ઉપયોગી થશે. હજી તમે અવયવ ક્લિયર ન કરેલા હોય તો આપણા પાછલા વિડિયો જોઈ લેવા, જેમાં તમે અવયવની પ્રેક્ટિસ કરો. બીજું વિદ્યાર્થી, આજે આપણે લક્ષ ચેપ્ટરની શરૂઆત કરીશું. ભાગ 2 ચેપ્ટર નંબર 4 છે, જેમાં લક્ષ ચેપ્ટર છે. ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા બોર્ડના પેપરમાં કયા ક્રમ ઉપર તમને આના દાખલાઓ અને થિયરી જોવા મળશે તેનો ઉલ્લેખ કરીએ તો કે સૌપ્રથમ 9માં જોવા મળશે. 9મો પ્રશ્ન MCQ હશે, જેનો 1 માર્ક રહેશે. 19મો પ્રશ્ન BSQ, એક બે વાક્યમાં ઉત્તર આપો, તે એનો 1 માર્ક રહેશે. 27 અથવા 27 એટલે તમને અહીંયા ઓપ્શન મળશે, બે માંથી એક દાખલો અથવા થિયરી પૂછાઈ શકે. જે સેક્શન C માં 2 માર્કમાં, 28માં પ્રમેય સેક્શન C માં 2 માર્કમાં દાખલો અથવા થિયરી કમ્પલસરી હશે, અને એક મોટો દાખલો 4 માર્કમાં હશે, જે 41 નંબર ઉપર તમને જોવા મળશે, જેના 4 માર્ક. આમ ટોટલ આ ચેપ્ટર 10 માર્કનું તમને પૂછાય છે. દરેક ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા આપણે કયા ચેપ્ટરમાં જે ચેપ્ટરની શરૂઆત કરશું તેમને ખ્યાલ જ છે તમને બધાને કે એની પ્રકરણની રૂપરેખા જોઈશું. સૌપ્રથમ આપણે દર ચેપ્ટરની શરૂઆત પ્રસ્તાવનાથી કરીશું કે આ ચેપ્ટર ક્યાં ઉપયોગી થશે. ત્યારબાદ વ્યાખ્યા છે વાસ્તવિક રેખા અને અંતરાલ. ત્યારબાદ એક ટોપિક છે માના સામીપ્ય. આ પણ આવશે, તેના દાખલાઓ પણ રહેલા છે માના સામીપ્યના અને અંતરાલ સ્વરૂપના. વિધેયનું લક્ષની વ્યાખ્યા છે, તેના ઉપરથી તમારે એની કિંમત નક્કી કરવાની રહેશે. લક્ષના કાર્ય નિયમો 4 આપેલા છે, પણ એના આપણે અહીંયા અભ્યાસ કરવાનો નથી. દાખલાઓમાં પ્રમાણિત રૂપ આધારિત એના દાખલાઓ આવશે, જેનો આપણે કિંમત મેળવશું લક્ષમાં. તો મેઈન આટલા જે પોઈન્ટનો આપણે આ ચેપ્ટરમાં અભ્યાસ કરીશું. પ્રસ્તાવનાની બેઝિક સમજૂતી હું આપી શકું છું વિદ્યાર્થી મિત્રો, કે આ મુજબ રહેશે. ધોરણ 11 માં આપણે વિધેય ચેપ્ટરનો અભ્યાસ કર્યો. ધોરણ 11 માં આપણે વિધેય ચેપ્ટરનો સમાવેશ કર્યો અથવા આપણે એનો અભ્યાસ કર્યો, જેમાં વાસ્તવિક વિધેય એક ટોપિક આવતો. આ વાસ્તવિક વિધેય શું કહેવા માંગતું કે તમને જે વિધેય આપેલ છે એમાં x ની કિંમત મૂકો અને તમને જે કિંમત મળે છે એ તમારી વાસ્તવિક સંખ્યા જ હશે. ફોર એક્ઝામ્પલ એને એક ક્લિયર કરીએ એક્ઝામ્પલ તરીકે કે f of x બરાબર x2 4 આપેલ છે વિદ્યાર્થી. શું આપેલ છે? x2 4 આપેલ છે. તો અને જ્યાં x બરાબર તમારે 1 મૂકવાનું રહેશે. શું મૂકવાનું રહેશે? 1. તો આપણે આમાં કિંમત મૂકીએ તો f of 1 બરાબર 1 નો સ્ક્વેર -4 અને 1 - 4 એટલે -3. આ આપણને વાસ્તવિક વિધેયની કોઈ સંખ્યાઓ મળતી. આવા સંજોગોમાં તમને કોઈ કિંમત મૂકવાનું છે, ફોર એક્ઝામ્પલ એવું જરૂરી નથી -3 નો જવાબ આવે, -2 આવે, +4 આવે, 16 આવે, કોઈ પણ સંખ્યા આવી શકે. પરંતુ વિધેયમાં જો તમે x ની કિંમત મૂકો અને શૂન્ય જવાબ આવે, વિધેયમાં જો x ની કિંમત મૂકો અને શૂન્ય જવાબ મળે તો તે માન્ય ગણાતી નથી. શૂન્ય ખબર જ છે વિદ્યાર્થી મિત્રો, આપણને માન્ય ગણાતી નથી. આવા સંજોગોમાં એની કોઈ આશાતીત કિંમત, અનુમાનિત કિંમત, આશાતીત એટલે અનુમાનિત કિંમત અથવા એની આજુબાજુની કિંમત મેળવવી હોય ત્યારે આપણે ચેપ્ટર નંબર 4 લક્ષનો વિસ્તૃત અભ્યાસ કરવો પડે. વાસ્તવિક વિધેયમાં આપણે કિંમત મૂકીએ, x ની કિંમત મૂકતા વિધેયની અંદર શૂન્ય જવાબ મળે તમને વિદ્યાર્થી મિત્રો, તો એ શૂન્ય જવાબ આપણે વાસ્તવમાં સ્વીકારી શકીએ નહીં. તેથી આવા સંજોગોમાં આપણે લક્ષની આશાદિત કિંમત અથવા તો વિધેયની આશાદિત કિંમત, અનુમાનિત કિંમત આની આજુબાજુની કિંમત મેળવવી હોય ત્યારે આવા સંજોગોમાં આપણે લક્ષનો અભ્યાસ કરવો પડે. એક્ઝામ્પલ જોશું વિદ્યાર્થી મિત્રો કે f of x, આમાં x બરાબર 2 મૂકો તો 2 નો વર્ગ -4 એટલે 4 - 4 તો 0 થઈ ગયો. આ વિધેયની કિંમત માન્ય ગણાય નહીં. હવે આની આશાદિત કિંમત મેળવવી હોય તો એના પ્રમાણિત રૂપ અથવા તો વિધેયના લક્ષની કોષ્ટકની રીતથી તમે દાખલો ગણી શકો અને એની આજુબાજુની કિંમત તમે મેળવી શકો. આશાદિત કિંમત શૂન્ય સિવાયનો જવાબ
જવાબ લેવા માટે આપણે લક્ષનો ઉપયોગ કરવો પડે, લેટિવનો ઉપયોગ કરવો પડશે વિદ્યાર્થી મિત્રો. આ એક બેઝિક પ્રસ્તાવના છે. હજી એક વખત આપણે રિપીટ કરીએ છીએ તો ખ્યાલ રાખો. વાસ્તવિક વિધેયમાં જો x ની કિંમત મૂકતા શૂન્ય જવાબ મળે તો શૂન્ય જવાબ મળે તે વાસ્તવમાં સ્વીકાર્ય નથી, લક્ષ એને સ્વીકારતું નથી. તેથી તેની આશાદિત કે અનુમાનિત કે એની આજુબાજુની કિંમત મેળવવા માટે આપણે લક્ષનો વિસ્તૃત અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો આપણે પ્રસ્તાવના કર્યા પછી થોડીક વ્યાખ્યાઓ છે, જે વ્યાખ્યાઓ 2 માર્ક્સ 1 માર્કમાં પૂછાય છે. તો આપણે ધ્યાન રાખીએ. પહેલી વ્યાખ્યા જોઈએ એમાં વાસ્તવિક રેખા આપેલી છે. વાસ્તવિક રેખાની વ્યાખ્યા આ મુજબ લખી શકાય કે જે રેખાના બિંદુઓ વાસ્તવિક સંખ્યાઓ હોય, કોઈ પણ રેખા વાસ્તવિક સંખ્યા એટલે ક્લિયર કરી દે તમને જે દેખાય બધી સંખ્યા કેવી કહેવાય? વાસ્તવિક, રિયલ વન, રિયલ સેટ. જે વાસ્તવિક સંખ્યાઓ બધી સંખ્યાઓનો સમાવેશ કરીશું. તો જે રેખાના બિંદુઓ વાસ્તવિક સંખ્યા જ તમને જોવા મળે તો તેવી રેખાને વાસ્તવિક રેખા કહેવાય, અથવા એનું બીજું નામ વાસ્તવિક સંખ્યા રેખા પણ કહેવાય. મિત્ર રેખા એટલે એક લીટી. તો એ લીટીના ઉપર તમને જે બિંદુઓ જોવા મળે કોઈ વાસ્તવિક સંખ્યા જો હોય તો એ રેખાને હું વાસ્તવિક રેખા અથવા વાસ્તવિક સંખ્યા રેખા તરીકે ઓળખી શકું. પહેલી વ્યાખ્યા આ મુજબની છે વિદ્યાર્થી મિત્રો. વાસ્તવિક રેખા તો કે જે રેખાના બિંદુઓ વાસ્તવિક સંખ્યાઓ જ હોય એવી રેખાને વાસ્તવિક સંખ્યા અથવા વાસ્તવિક સંખ્યા રેખા કહેવાય છે. બીજી વ્યાખ્યા તરફ આગળ વધીએ. અંતરાલ. અંતરાલ શું છે? તો કે કોઈ પણ બે વાસ્તવિક સંખ્યાઓની વચ્ચેની વાસ્તવિક સંખ્યાઓના ગણને અંતરાલ કહે છે. એટલે કોઈ પણ બે વાસ્તવિક સંખ્યા, દાખલા તરીકે હું 1 અને 4 લઉં તો આ બે વચ્ચેની સંખ્યાઓનો ગણ કઈ બની શકે? કે 2 3 એની વાસ્તવિક સંખ્યા વચ્ચેની સંખ્યા. તો કે આપેલી બે વાસ્તવિક સંખ્યાઓ વચ્ચેની સંખ્યા આવે અને હું ગણમાં રજૂ કરું તો એ મારો શું કહેવાય? અંતરાલ કહેવાય વિદ્યાર્થી મિત્રો. કોઈ પણ બે વાસ્તવિક સંખ્યા એટલે 1 અને 4 લે આ બે વાસ્તવિક સંખ્યાઓની વચ્ચેની સંખ્યા કોના ગણને અંતરાલ કહે છે. હજી એક વખત જોઈએ 2 અને 7. તો આ બે વચ્ચે કઈ કઈ સંખ્યાઓ આવે વિદ્યાર્થી મિત્રો? તો કે 3 4 5 અને 6. તો કે બે વાસ્તવિક સંખ્યાઓ વચ્ચેના ગણને, બે વાસ્તવિક સંખ્યાઓ વચ્ચેની સંખ્યાઓના ગણને શું કહેવાય? તો કે અંતરાલ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો અંતરાલના 4 ભાગ છે. 4 ભાગ એટલે કેવી રીતે કહી શકું? તો કે એને સંવૃત અંતરાલ, વિવૃત અંતરાલ પ્રકાર રૂપમાં. સંવૃત અંતરાલ, વિવૃત અંતરાલ, સંવૃત વિવૃત અંતરાલ અને વિવૃત સંવૃત અંતરાલ. આનો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું ત્યારે આપણે એનો અભ્યાસ કરીશું. પરંતુ તે પહેલા આપણે ફેસબુકમાં આનું બધું લખશું. બોર્ડના પેપર માટે પ્રકરણની રૂપરેખા અને વ્યાખ્યાઓનું હેડિંગ આપી અને આટલું લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ લેક્ચરમાં મળીશું ત્યારે આ જ જુસ્સા સાથે આપણે ફરીથી મળીશું અને વ્યાખ્યાઓનો અભ્યાસ કરી એક રીત નંબર 1 તરફ આગળ વધીશું, જેના સૂત્રો બેઝિક ખ્યાલ મેળવીશું. માનાંક, અંતરાલ અને સામીપ્ય સ્વરૂપ મેળવવાના દાખલાઓ તરફ આગળ વધીશું. તબ તક કે જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.